Good morning, students. Today we will see the patient teaching. So first of all, what is the patient teaching, right? Nurse can perform patient teaching as and when required. નર્સ ક્યારે પેશન્ટને ટીચિંગ આપી શકે છે જ્યારે પેશન્ટને એની રિક્વાયરમેન્ટ હોય, રાઈટ, મીન્સ એને જરૂર હોય ત્યારે નર્સ પેશન્ટને ટીચિંગ આપી શકે છે. This could be more fruitful if it is a planned properly, right? એ ક્યારે ફ્રૂટફુલ બને કે જ્યારે એનો પ્લાન પ્રોપર કરવામાં આવ્યો હોય ત્યારે પેશન્ટ ટીચિંગ એ શું થાય, સક્સેસ બને, રાઈટ. આફ્ટર ધ અસેસમેન્ટ નર્સ અન્ડરસ્ટેન્ડ ધ ક્લાયન્ટ એજ્યુકેશનલ બેકગ્રાઉન્ડ, રાઈટ. અસેસમેન્ટ કર્યા પછી નર્સે શું કરવાનું છે, અન્ડરસ્ટેન્ડ કરવાનું છે. શું અન્ડરસ્ટેન્ડ કરવાનું છે? પેશન્ટનું એજ્યુકેશન બેકગ્રાઉન્ડ, રાઈટ. હિઝ પરસેપ્શન અબાઉટ હેલ્થ, કે હેલ્થ રિલેટેડ પેશન્ટનું પરસેપ્શન શું છે, illness and his disease condition and overall his knowledge, right? Patient teaching આપતા પહેલા નર્સે પેશન્ટનું શું ચેક કરવાનું છે, એનું એજ્યુકેશનલ બેકગ્રાઉન્ડ, perception about health and illness according to their disease condition and overall his knowledge. અધરવાઇઝ શું કરશે, પેશન્ટને તમે ટીચિંગ આપશો પણ શું થશે એ ખબર પડશે નહીં. એટલા માટે આ બધું પ્રોસેસ કરવું જરૂરી છે. Nurse should always be ready for incidental health teaching to the patient depending on the situation and the need and the incident. Means nurse always ready રહેવાનું છે આના માટે, પેશન્ટને ટીચિંગ આપવા માટે. ક્યારે? અમુક વખત ઇમરજન્સી અથવા તો ડિપેન્ડ અપોન સિચ્યુએશન પર, જ્યારે બી પેશન્ટને જરૂર હોય, રાઈટ, એવી સિચ્યુએશન હોય કે જ્યારે પેશન્ટ ટીચિંગની જરૂર હોય ત્યારે નર્સ શુડ બી રેડી ફોર ધ incident health teaching, right? Then purpose of the patient teaching. The three main purpose of the patient education are, first one is to maintain, promote health. આપણે patient teaching કેમ આપવાનું છે, જેનાથી health છે એને promote કરી શકાય અને maintain કરી શકાય, right? Then prevent illness, restore patient's health. આપણે જે પેશન્ટની હેલ્થ છે એને રિસ્ટોર કરી શકાશે. કેવી રીતે? એ પેશન્ટને અવેર કરીને, right? Then prevent illness, right? Teach the patient how to cope up with their condition. શું ટીચ કરવાનું છે પેશન્ટને? એ તમારી જે ડિઝીઝ કન્ડિશન છે અથવા તો જે ઇલનેસ છે એની સાથે પેશન્ટ કેવી રીતે કોપ અપ કરવાનું છે, રાઈટ, એની સાથે કેવી રીતે ફાઇટ કરવાનું છે એ તમારે શું કરવાનું છે, પેશન્ટને લર્ન કરવાનું છે, રાઈટ. ઇટ ઇઝ અ પર્પસ ઓફ ધ પેશન્ટ ટીચિંગ, રાઈટ. So in order to fulfill these goals, it is the responsibility of the nurse to educate the patient appropriately and successfully in order to receive understanding from the patient, right? જે ગોલ છે એને ફૂલફિલ કરવા માટે નર્સે શું કરવું પડશે? નર્સની રિસ્પોન્સિબિલિટી શું છે? એજ્યુકેટ ધ પેશન્ટ એપ્રોપ્રિએટલી એન્ડ સક્સેસફુલી, રાઈટ. નર્સે પેશન્ટને જે ગોલ ફૂલફિલ થાય એના માટે શું કરવાનું છે? એજ્યુકેટ કરવાનું છે. કેવી રીતે? એપ્રોપ્રિએટલી એન્ડ સક્સેસફુલી એજ્યુકેશન આપવાનું છે, રાઈટ. કેવી રીતે? ઇન ઓર્ડર ટુ રિસીવ અન્ડરસ્ટેન્ડિંગ ફ્રોમ ધ પેશન્ટ, કે પેશન્ટ કેવી રીતે અન્ડરસ્ટેન્ડ કરી શકે છે, જે તમે ટીચિંગ આપો છો, રાઈટ, એ પેશન્ટ કેવી રીતે અન્ડરસ્ટેન્ડ કરી શકે છે, નર્સે શું કરવાનું છે? અસેસ કરવાનું છે. એન્ડ ટુ ડુ સો ધેર આર સમ ઇમ્પેરેટિવ, રાઈટ. એક શું છે? મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે, રાઈટ, કમ્પોનન્ટ. The nurse needs to consider before following through with the teaching process. આ જે વાત છે એ શું કરવાનું? અસેસ કરવાનું છે. શું અસેસ કરવાનું છે? પેશન્ટનું એજ્યુકેશન લેવલ એપ્રોપ્રિએટ મેનરની અંદર, તો શું થશે? સક્સેસ મળશે, રાઈટ. આપણે ગોલ ફૂલફિલ કરી શકીશું, રાઈટ. તો એ શું છે? Nurse need to consider before following through with the teaching process. જે ટીચિંગ પ્રોસેસ છે એમાં આ જે વસ્તુ છે નર્સે ફોલો કરવાની છે, રાઈટ. Then prerequisite education of the patient, right? So before even starting to educate the patient, the nurse must always assess the patient to see what type of environment will be most beneficial for them and factor they may interfere. Means જ્યારે નર્સે પેશન્ટને એજ્યુકેશન આપે એના પહેલા શું ધ્યાનમાં રાખવાનું છે? The nurse must always assess the patient, see what type of environment will be most beneficial. Means જ્યારે તમે એજ્યુકેશન આપો પેશન્ટને ત્યારે જે એન્વાયરમેન્ટ છે, રાઈટ, એ કેટલું બેનિફિશિયલ છે પેશન્ટને એ અસેસ કરવાનું.
and factor that may interfere. તમે જે એન્વાયરમેન્ટમાં એજ્યુકેશન આપો છો, એજ્યુકેશન ની અંદર કયા ફેક્ટર છે જે પેશન્ટના એજ્યુકેશનમાં ઇન્ટરફિયર કરશે અથવા તો એને ડિસ્ટર્બ કરશે, રાઈટ? એ ફેક્ટર અસેસ કરવાના, રાઈટ? Then another component to consider about the environment is appropriate lighting, temperature and furniture, right? જે જગ્યાએ તમે એજ્યુકેશન આપતા હો, રાઈટ, એ એન્વાયરમેન્ટ કેવું છે? એન્વાયરમેન્ટ ઇઝ એપ્રોપ્રિએટ લાઇટિંગ હોવી જોઈએ, then એનું ટેમ્પરેચર મેન્ટેન હોવું જોઈએ એન્ડ વેલ ફર્નિચર હોવું જોઈએ, રાઈટ? Along with comfort, it is important to always assess the patient for any pain before proceeding, right? જ્યારે તમે પેશન્ટ ટીચિંગ આપો એના પહેલા શું કરવાનું? પેશન્ટનું અસેસમેન્ટ કરવાનું. શાના માટે? ફોર એની પેન, રાઈટ? જો પેશન્ટને પેઇન થતું હશે તો એ ફીલિંગ અનકમ્ફર્ટેબલ, એ તમારી સાથે કોઓર્ડિનેશન કરી શકશે નહીં, રાઈટ? Pain would interfere with my patient's necessary level of strength in order to perform learned skill and distract them from the learning material. Patient ને પેઇન થતું હશે તો શું થશે? ડિસ્ટ્રેક્શન થશે, પેશન્ટ ટીચિંગ કરી શકશે નહીં, અથવા તમે જે સમજાવતા હશો એ લર્ન કરી શકશે નહીં. જ્યાંથી શું થશે? પેશન્ટ ડિસ્ટ્રેક્ટ થઈ જશે, રાઈટ? Then also she should be well rested in order to stay alert and fully engaged in discussion for maximum learning, right? Patient કેવું હોવું જોઈએ? અને વેલ રેસ્ટેડ હોવું જોઈએ એન્ડ એલર્ટ હોવું જોઈએ એન્ડ ફૂલ્લી એન્ગેજ હોવું જોઈએ, જેનાથી શું કરી શકશે? આપણી સાથે કોઓર્ડિનેશન કરી શકશે અને ડિસ્કશન કરી શકશે વિથ ધ મેક્સિમમ લર્નિંગ, જેનાથી એ શું કરી શકશે? મેક્સિમમ લર્ન કરી શકશે. જો એલર્ટ હશે, ફૂલ્લી એન્ગેજ હશે આપણી સાથે, તો એ મેક્સિમમ લર્ન કરી શકશે, રાઈટ? The patient should always be assessed for coordination and sensory acuity as well in order for them perform certain motor skill and receive and respond to message being taught. શું અસેસ કરવાનું છે? પેશન્ટ કેવી રીતે આપણી સાથે કોઓર્ડિનેશન કરે છે, રાઈટ? એની મોટર સ્કિલ કેવી છે? આપણે જે મેસેજ પાસ કરીએ છીએ રિસીવ કરે છે કે નહીં, એનો રિસ્પોન્ડ આપે છે કે નહીં, એ બધું શું કરવાનું? અસેસ કરવાનું છે, રાઈટ? And then lastly, the nurse must take into consideration the condition and how it may interfere with the learning process. એટલે શું અસેસ કરવાનું છે? કે જે તમે લર્નિંગ પ્રોસેસ, જે તમે પેશન્ટ ટીચિંગ આપો છો, રાઈટ, એની અંદર કયા ફેક્ટર છે જેનાથી પેશન્ટને ઇન્ટરેક્શન થયું, અથવા તો કયા ફેક્ટર છે જેનાથી પેશન્ટના લર્નિંગ પ્રોસેસની અંદર ઇન્ટરફિયર કરે છે, રાઈટ? Then importance of patient teaching, right? Patient teaching નું ઇમ્પોર્ટન્સ શું છે? The first one is patient education enables patient to assume better responsibility for their own health care, right? શું કરશે? Patient education પેશન્ટને એબલ બનાવશે. શાના માટે? એની રિસ્પોન્સિબિલિટી બેટર સમજી શકશે પેશન્ટ, જેનાથી એ પોતાની ઓન હેલ્થ કેર, રાઈટ, ઇમ્પ્રૂવ કરી શકશે. એબિલિટી ટુ મેનેજ એક્યુટ એન્ડ ક્રોનિક ડિસઓર્ડર, રાઈટ? પેશન્ટ ટીચિંગ આપવાથી પેશન્ટ શું કરશે? કોપ અપ કરી શકશે પોતાની ડિસીઝ કન્ડિશન સાથે, રાઈટ? મેનેજ કરી શકશે એક્યુટ એન્ડ ક્રોનિક ડિસઓર્ડર, જે બી એમની કન્ડિશન છે હેલ્થ રિલેટેડ, એ શું કરશે? મેનેજ કરી શકશે. એવી એબિલિટી એમનામાં ડેવલપ થશે, રાઈટ? Then patient education provides opportunity to choose healthier lifestyle and practice preventive medicine. Patient education આપવાથી શું થશે? ઓપોર્ચ્યુનિટી ડેવલપ થશે. શાની? તો ચૂઝ હેલ્ધીયર લાઈફસ્ટાઈલ, રાઈટ? પેશન્ટ શું પેશન્ટ નામાં શું ડેવલપ થશે? એ હેલ્ધીયર લાઈફસ્ટાઈલ કેવી રીતે જીવવી જોઈએ, રાઈટ? એનામાં પોઝિટિવિટી આવશે, જેનાથી એ પેશન્ટ એજ્યુકેશન સારી રીતે લઈ શકશે અને જેનાથી એના લાઈફસ્ટાઈલમાં ચેન્જીસ આવશે, જેનાથી એ હેલ્ધી લાઈફ જીવી શકશે, રાઈટ? Patient education attract patients to the provider and increase patient satisfaction with their care, while at the same time decreasing the provider's risk of liability. Means patient education થી શું થશે? Attract patient, સાથે attract થશે to the provider and increase patient satisfaction, right? Patient નું satisfaction increase થશે with their care. Then શું કરશે? તમે જેવી ઓર્ડર આપશો, મીન્સ જેવી પેશન્ટ ટીચિંગ કરશો, રાઈટ, એનું શું કરશે? પાલન કરશે. મીન્સ રિસ્ક ઓફ લાયબિલિટી, એ શું થશે? એનું જવાબદારી સમજશે અને એ પ્રમાણે એ શું કરશે? એ પ્રમાણે કામ કરશે. while at the same time decrease the provider's risk of liability, right? એની જે રિસ્ક છે લાયબિલિટીનો, એ શું થઈ જશે? ડિક્રીઝ થઈ જશે, right? Then patient education promote patient centered care
and as a result patient active involvement in the plan of care. Patient education શું કરશે, શું પ્રમોટ કરશે? પેશન્ટ સેન્ટર કેર. જેનાથી શું રિઝલ્ટ આવશે? પેશન્ટ એક્ટિવ ઇન્વોલ્વમેન્ટ ઇન ધ પ્લાન ઓફ કેર, રાઈટ? એનાથી પેશન્ટનું એક્ટિવ ઇન્વોલ્વમેન્ટ જોવા મળશે, રાઈટ? પેશન્ટ એક્ટિવ ઇન્વોલ્વમેન્ટ માટે પેશન્ટ ટીચિંગ જરૂરી છે. Then patient education is increased adherence to medication and treatment regimen, leading to a more efficient and cost-effective healthcare delivery system. Patient education થી શું increase થશે? એ જે મેડિકેશન અને ટ્રીટમેન્ટ રેજિમેન છે, જે બી મેડિકેશન અને ટ્રીટમેન્ટ લેવાની છે એનું શું કરશે? યોગ્ય રીતે પાલન કરશે, જેનાથી એ ટાઈમ ટુ ટાઈમ મેડિકેશન લેશે, રિફ્યુઝ નહીં કરે. તમે જો એને પ્રોપર એજ્યુકેશન આપશો તો leading to a more efficient and cost-effective healthcare delivery system. જે healthcare delivery system છે એને કેવી બનાવશે? More efficient and cost-effective બનાવશે, right? Then patient education ensure continuity of care and reduce the complication related to illness and incidence of disorder and disease. Patient education થી શું થશે? Continuity of care, right? And reduce the complication. જે complication છે reduce થશે related to illness. patient ના illness અથવા તો disease ના લગતા જે એવી કોઈ complication છે એ patient education થી શું થઈ જશે? reduce થઈ જશે. Then patient education maximize the individual independence with home exercise program activities that promote independence in activities of daily living as well continuity of their care, right? Patient education maximize કરશે. શું maximize કરશે? individual independence means patient ને independence બનાવશે with the home exercise. કેવી રીતે? patient home exercise program arrange કરશે, જેનાથી શું થશે? patient ના જે કોમ્પ્લિકેશન છે, રાઈટ, ડિઝીઝ ને લગતા એ ઓછા થશે. and activity that promote independence in activity of daily living as well as continuity of care. patient ની daily living activity એ શું કરશે? પોતે કરશે, રાઈટ, as well as continuity of care maintain થશે, right? Then process of patient teaching education. The process of patient teaching refers to the step you follow to provide teaching and to measure learning. There are 5 steps of teaching learning process. First one is assessing learning needs. Then second one is developing learning objectives. Third one, planning and implementation, patient teaching. Fourth one is evaluating patient teaching. And fifth one, documenting patient teaching and learning, right? Patient ની જે need છે, right? એ શું કરવાની? અસેસ કરવાની. તમારે કેમ પેશન્ટને એજ્યુકેશન આપવું જરૂરી છે, એની નીડ શું છે, રાઈટ, એ અસેસ કરવાની. ડેવલપિંગ લર્નિંગ ઓબ્જેક્ટિવ, રાઈટ, જે તમે એજ્યુકેશન આપો છો એના ઓબ્જેક્ટિવ શું છે, રાઈટ. Then planning and implementation, patient teaching. તમે જે ટીચિંગ આપવાનો છો એનું પ્લાનિંગ કેવી રીતે કરશો, કેવી રીતે તમે એજ્યુકેશન આપશો, શાનો યુઝ કરશો, રાઈટ. Then implementation, કેવી રીતે તમે પેશન્ટ ટીચિંગ પેશન્ટને આપશો. Evaluating patient learning, right? તમે જ્યારે પેશન્ટ ટીચિંગ આપો છો ત્યાર પછી એનું ઇવેલ્યુએશન કરશો કે શું આઉટપુટ મળ્યું છે, રાઈટ. Then documenting patient teaching and learning, જે બી આઉટપુટ મળ્યું છે, રાઈટ, શું કરવાનું? ડોક્યુમેન્ટેશન કરવાનું, રાઈટ. First one is assessing the learning needs. Learning needs vary according to the patient health status every time during his stay in the hospital and even after the follow-up visit. જે learning needs છે એ કેવી છે? દરેક પેશન્ટમાં અલગ અલગ છે, રાઈટ. એવરી ટાઈમ ડ્યુરિંગ હિઝ સ્ટે ઇન ધ હોસ્પિટલ, રાઈટ. પેશન્ટની દરેક પેશન્ટની નીડ્સ અલગ અલગ છે અકોર્ડિંગ ધેર કન્ડિશન, રાઈટ. On admission, the patient teaching would include the, right? Admission વખતે પેશન્ટની નીડ શું છે? Before starting of the treatment, patient would want to know. જ્યારે આપણે પેશન્ટને ટ્રીટમેન્ટ આપે છે ત્યારે એને એજ્યુકેટ કરવું જરૂરી છે, રાઈટ. એટલે એ ત્યારે એ વખતે એની નીડ્સ અલગ હશે. બિફોર ધ સર્જરી ઓર ડ્યુરિંગ એની સ્પેશિયલ ટ્રીટમેન્ટ ઓર ઇન્વેસ્ટિગેશન પેશન્ટ મસ્ટ અન્ડરસ્ટેન્ડ ઇટ. મીન્સ સર્જરી દરમિયાન અથવા તો સર્જરી પહેલા અથવા તો કોઈ સ્પેશિયલ ટ્રીટમેન્ટ ઇન્વેસ્ટિગેશન આપણે કરવાનું હોય ત્યારે પેશન્ટને એની નીડ શું છે એ શું કરવાનું? અસેસ કરવાનું અને એક્સપ્લેન કરવાનું, રાઈટ. Then developing learning objectives. What you want to achieve at the end of the teaching should reflect in the learning objective of the patient. તમારા ઓબ્જેક્ટિવ ની અંદર શું રિફ્લેક્ટ થવું જોઈએ કે તમે શું અચીવ કરવા માંગો છો એન્ડ ઓફ ધ ટીચિંગ, રાઈટ.
મીન્સ તમારો ગોલ શું છે, ઓબ્જેક્ટિવ શું છે, એ તમારા લર્નિંગ ની અંદર શું થવું જોઈએ, રિફ્લેક્ટ થવું જોઈએ કે ફિનિશ, જ્યારે તમે લર્નિંગ એક્ટિવિટી ખતમ કરો, ફિનિશ કરો, ત્યારે તમારો ગોલ શું હોવું જોઈએ, રાઈટ? તમે શું અચીવ કરી શકો છો, રાઈટ? એ શું કરવાનું, પ્લાન કરવાનું છે. ઓબ્જેક્ટિવ શુડ બી અચીવેબલ એન્ડ અસેસિબલ, રાઈટ? ઓબ્જેક્ટિવ એવો હોવો જોઈએ, અચીવેબલ એન્ડ અસેસિબલ હોવો જોઈએ. મેન્શન ક્લિયરલી વોટ ટુ એક્સપેક્ટ ફ્રોમ ધ પેશન્ટ, રાઈટ? ક્લિયર હોવું જોઈએ, રાઈટ? શું ક્લિયર હોવું જોઈએ કે પેશન્ટ સાથે તમે શું એક્સપેક્ટેશન રાખો છો ઇન રિલેશન ટુ હિઝ એટીટ્યુડ, લાઇફસ્ટાઇલ એન્ડ understanding. Then planning and implementation, patient teaching, right? Patient teaching નું implementation અને planning કેવી રીતે કરવાનું? First one is always be ready for the patient teaching, right? Patient teaching ની ગમે ત્યારે જરૂર પડશે according to patient need, right? એટલે always be ready. Patient teaching can be more fruitful if it is well planned and organized. Patient teaching છે ક્યારે more fruitful બને, જ્યારે well planned and well organized હોય ત્યારે, right? Planning is done according to the need of the patient. Planning કેવી રીતે કરવામાં આવે છે? According to the patient need, right? Environment, time of the patient, patient teaching, patient health status has been taken into consideration, right? જ્યારે એનું પ્લાનિંગ કરતા હોય તો શું માઇન્ડમાં રાખવાનું, એન્વાયરમેન્ટ કેવું છે, રાઈટ? ટાઈમ ઓફ ધ પેશન્ટ ટીચિંગ, ટાઈમ ડ્યુરેશન કેટલો છે, રાઈટ? પેશન્ટનું હેલ્થ સ્ટેટસ કેવું છે, રાઈટ? એ બધું શું કરવાનું છે, મેન્શન કરવાનું છે. Then good to take an appointment with the patient and fix the time of the patient teaching and also tell the approximate time you are going to require. જ્યારે તમે પેશન્ટ ટીચિંગ આપવાના હો એ પહેલા શું કરવાનું, તમારે પેશન્ટ સાથે અપોઇન્ટમેન્ટ લેવાની અને એક્સપ્લેન કરવાનું પેશન્ટ કે આ ટાઈમે અમે તમને પેશન્ટ ટીચિંગ આપીશું, રાઈટ? And also tell the approximate time you are going to require. અને તમારે શું એક્સપ્લેન કરવાનું છે કે તમારો અમે કેટલો ટાઈમ લઈશું, કેટલા ટાઈમ સુધી અમે પેશન્ટ ટીચિંગ આપીશું, રાઈટ? જેનાથી પેશન્ટ શું મેન્ટલી પ્રિપેર રહે, રાઈટ? Then use of charts, flashcard, poster can be useful, right? પેશન્ટ ટીચિંગ દરમિયાન તમે શું યુઝ કરી શકો? ચાર્ટ્સ, flashcard, poster, right? Then introduce the topic and also don't forget to tell the patient and the family that may stop you anytime during the patient teaching to clear their doubt. શું કરવાનું, પેશન્ટને ઇન્ટ્રોડ્યુસ કરાવવાનું છે. આથી તમે કયા ટોપિક પર ટીચિંગ આપો છો, and don't forget to tell the patient, means પેશન્ટ અને એના ફેમિલીને શું કહેવાનું, બોલવાનું નહીં કે તમને જ્યારે પેશન્ટ ટીચિંગ આપતી વખતે કોઈ બી ડાઉટ હોય ત્યારે તમે કહી શકો છો, રાઈટ? તમારો ડાઉટ એ દૂર કરી શકો છો, રાઈટ? એવું એક્સપ્લેન કરવાનું છે, રાઈટ? Before ending the patient teaching, confirm that client understood the topic and also whether the objective of the patient teaching are achieved, right? જ્યારે before the ending of patient teaching, right? Patient teaching end થાય એ પહેલા શું કન્ફર્મ કરવાનું છે? The client understood the topic, કે પેશન્ટ જે છે એ જે ટોપિક તમે જે સમજાવ્યો છે એ વેલ અન્ડરસ્ટુડ થાય છે કે નહીં, and also whether the objective of the patient teaching are achieved, right? તમારું જે ઓબ્જેક્ટિવ છે એ ફૂલફિલ થયો છે કે નહીં એ શું કરવાનું, ચેક કરવાનું, રાઈટ? Then evaluate the patient teaching, right? તમે કેવી રીતે ઇવેલ્યુએશન કરશો? ચેક આઉટ ધ પેશન્ટ ટીચિંગ ઓબ્જેક્ટિવ, જે બી ઓબ્જેક્ટિવ છે એ શું કરવાના, ચેકઆઉટ કરવાના. Then evaluate the patient teaching according to the objectives, met unmet needs. જે બી ઓબ્જેક્ટિવ છે એ પેશન્ટ ટીચિંગ અકોર્ડિંગ, રાઈટ? જે નીડ છે એ ફૂલફિલ થઈ છે કે નહીં, met કે unmet, right? More time to change the attitude of the patient, right? Then take feedback from the patient, family member and other patient if at all they were attending the patient teaching, right? શું કરવાનું, ફીડબેક લેવાનું કોની પાસેથી, from the patient and their family members and other patient જેણે patient teaching attend કર્યું હોય એ બધામાંથી શું કરવાનું, ફીડબેક લેવાનું છે, right? Then last, documenting the patient teaching, right? તમે evaluation પછી શું કરશો, documentation કરશો, right? Document the patient teaching along with the topic, time, patient response and number of participants who attend the patient teaching, right? શું document કરવાનું છે, ટોપિક, કયા ટોપિકથી તમે પેશન્ટ ટીચિંગ આપ્યું છે, કેટલો ટાઈમ લીધો છે, પેશન્ટનો રિસ્પોન્સ કેવો આવ્યો છે, કેટલા પાર્ટિસિપન્ટે અંદર પાર્ટિસિપેટ કર્યું છે, રાઈટ?
Then to avoid the repetition of the information for the patient and prevent healthcare professional from repeated works, right? Repetition of the information for the patient means શું અવોઇડ કરવાનું છે જ્યારે પેશન્ટના આપણે પેશન્ટ ટીચિંગ આપતા હોય, રાઈટ? તો રિપીટેશન ઓફ ઇન્ફોર્મેશન, કોઈ બી ઇન્ફોર્મેશન એ રિપીટ ના કરાય હે, રાઈટ? એ ધ્યાનમાં રાખવાનું છે. એન્ડ પ્રિવેન્ટ હેલ્થકેર પ્રોફેશનલ ફ્રોમ રિપીટેડ વર્ક્સ, કોઈ બી વર્ક છે એ તમે રિપીટેડ ના કરો, રાઈટ? એ ધ્યાન રાખવાનું છે. It is the safe for the nurse because client may admit sometime that he was unaware about the fact, right? A safe છે for the nurse. Nurse માટે વસ્તુ safe છે. કેમ? Because the client may admit sometime that he was unaware, right? જ્યારે patient admit હોય છે ત્યારે કેવું હોય છે? He was unaware means આ બાબતની એને aware હોતા નથી about the fact, the created harmful situation for him or others. જેનાથી શું થાય છે? harmful situation create થાય છે, right? Then role of nurse in patient teaching, right? Patient teaching માં role nurse નો role શું છે? The first one is when focusing in on my patient's learning needs before I begin the teaching process, right? I must ask a number of questions and perform specific assessment. This is important to determine her readiness and ability to learn. જ્યારે બી આપણે પેશન્ટ ટીચિંગ કરતા હોય એ પહેલા શું કરવાનું? અસેસ કરવાનું. શું કરવાનું? અસેસ નંબર ઓફ ક્વેશ્ચન મીન્સ પેશન્ટને ક્વેશ્ચન પૂછવાના, પરફોર્મ સ્પેસિફિક અસેસમેન્ટ, જે બી સ્પેસિફિક અસેસમેન્ટ છે એ કરવાનું. ધીસ ઇઝ ઇમ્પોર્ટન્ટ ટુ ડિટરમાઇન. એ શાના માટે ઇમ્પોર્ટન્ટ છે? પેશન્ટની રેડીનેસ અને એબિલિટી ટુ લર્ન કરવાની એબિલિટી ચેક કરવા માટે એ જરૂરી છે, રાઈટ? ધ વેરી ફર્સ્ટ થિંગ ધેટ આઈ મસ્ટ આસ્ક ઇફ she is willing or able to accept the reality of her illness which my patient states she is, means શું આપણે પૂછવાનું છે પેશન્ટને કે પેશન્ટ વિલિંગ છે કે નહીં? શાના માટે? એબલ ટુ મીન્સ પેશન્ટ ટીચિંગ માટે. વિલિંગ છે કે નહીં? પેશન્ટ એબલ છે કે નહીં? શાના માટે? એક્સેપ્ટ ધ રિયાલિટી ઓફ ઇલનેસ, એની જે બી ડિઝીઝ કન્ડિશન છે અથવા તો એની ઇલનેસ છે એને એક્સેપ્ટ કરવા માટે એ એબલ છે કે નહીં, રાઈટ? પેશન્ટનું શું હેલ્થ સ્ટેટ છે એ પેશન્ટને ખબર હોવી જોઈએ. સો ધ નેક્સ્ટ સ્ટેપ આઈ વુડ નીડ ટુ ડુ is introduce a teaching plan. The next step શું છે? પેશન્ટનો જે ટીચિંગ પ્લાન છે એ તમારે શું કરવાનો? ઇન્ટ્રોડ્યુસ કરવાનો. In order to provide an effective teaching plan, you must consider the developmental and physical factor of your patient. પેશન્ટને શું કરવાનું? Effective teaching plan, you must consider development and physical factor of your patient. જે બી development and physical factor છે શું કરવાના? explain karwana. For my patient, I assess her to make sure she was able to read and write. So assess karwanu before the teaching, make sure he was able to read and write. Patient read and write કરી શકે છે કે નહીં? તમે patient teaching આપશો પણ પેશન્ટ રીડ જ નહીં કરી શકે અથવા તો રાઇટ નહીં કરી શકે તો પેશન્ટ ટીચિંગનો કોઈ મિનિંગ રહેતો નથી. ધીસ વિલ મેક ધ લર્નિંગ પ્રોસેસ મચ ઇઝીયર, રાઈટ? પેશન્ટ રીડ કરી શકશે અથવા તો રાઇટ કરી શકશે, રાઈટ? વ્યવસ્થિત રીતે કોઓર્ડિનેટ કરી શકશે તો શું થશે? જે લર્નિંગ પ્રોસેસ છે એ કેવી થઈ જશે? ઇઝી થઈ જશે, રાઈટ? અલોઈંગ હર ટુ અન્ડરસ્ટેન્ડ એપ્લાય થિંગ્સ ઇઝ લર્નિંગ. એના માટે શું થઈ જશે? અન્ડરસ્ટેન્ડ કરવું ઇઝી બની જશે, રાઈટ? Then another consideration I need to take is her age, right? Since my patient is an elder, the best teaching approach would be in short session and making sure she is involved in the discussion. Patient ni age a matter કરે છે, right? જો patient elder હશે, the best teaching approach would be in short session. તો શું કરવાનું? તમારે જે સેશન છે short session arrange કરવાનો and making sure she is involved in the discussion, right? શું તમારે short થવાનું? કે જે બી ડિસ્કશન થાય છે એની અંદર પેશન્ટનું ઇન્વોલ્વમેન્ટ છે કે નહીં, રાઈટ? અકોર્ડિંગ ટુ લીક રોય, ટુ ડિક્રીઝ ફ્રસ્ટ્રેશન ઇન ધ લર્નિંગ પ્રોસેસ, ઇન્ફોર્મેશન શુડ બી ગિવન ઇન ઇઝી ટુ અન્ડરસ્ટેન્ડ, રાઈટ? જે લર્નિંગ પ્રોસેસની અંદર જે ઇન્ફોર્મેશન છે એ કેવું હોવું છે? ગિવન ઇન ઇઝી ટુ અન્ડરસ્ટેન્ડ ફોર્મેટની અંદર હોવું જોઈએ કે પેશન્ટ ઇઝીલી અન્ડરસ્ટેન્ડ કરી શકે. ધ લર્નર્સ અટેન્શન કેન વેન આફ્ટર ઓનલી 10 મિનિટ્સ, રાઈટ? જો એ તમે લાંબા સમય સુધી એક્સપ્લેન કરો તો પેશન્ટ કેનોટ અટેન્શન ફોર લોંગ ટાઈમ, રાઈટ? એટલે શોર્ટ સેશન અરેન્જ કરવાનું. Then next you have to consider their physical capability. This is an obstacle for my patient because he is morbidly obese and is limited in movement, right?
પેશન્ટની એબિલિટી ચેક કરવાની, ફિઝિકલ કેપેબિલિટી કેટલી છે, કે પેશન્ટ ઓબેસ છે તો લોંગ ટાઈમ સુધી એ બેસી નહીં શકે, રાઈટ, જેનાથી એને ઓબ્સ્ટેકલ થશે, પ્રોબ્લેમ્સ થશે. એટલે તમારું સેશન જેટલું ઓછું હશે, રાઈટ, એટલું સારું, જેનાથી પેશન્ટ એનું મેક્સિમમ એફર્ટ્સ અથવા તો કોઓર્ડિનેશન તમને આપી શકે, રાઈટ. So in order for her to learn and think, it would be more beneficial to use a cognitive and visual method rather than a psychomotor method. તમે જે એક્સપ્લેન કરો, રાઈટ, એના કરતા તમે જે વિઝ્યુઅલ મેથડ થી ટીચિંગ આવો એ કેવું રહેશે, મોર ઇફેક્ટિવ રહેશે, રાઈટ, પેશન્ટ ઇઝીલી અન્ડરસ્ટેન્ડ કરી શકશે. Then another consideration I need to take is her, since my patient is an elder. Okay, this also. Finally, after all these components are evaluated and you have taught your patient the materials needed, you must evaluate what they have learned, right? Finally, શું તમારે શું લર્ન કર્યું છે. Right? Finally, after all these components are evaluated and you have to taught your patient the material needed, you must evaluate what they have learned, right? After the patient teaching finish, you have to assess the evaluate and what they have learned. Patient એ શું learn કર્યું છે patient teaching માંથી એ શું કરવાનું છે, તમારે assess કરવાનું છે, right? To assess what your patient has learned and determine whether he needs for teaching. શું assess કરવાનું, patient એ શું learn કર્યું છે અને એને extra teaching ની needs કેટલી છે. Ask open ended question, right? Patient ને open ended question પૂછવાના, or have him explain what he is learned. શું explain કરવાનું કે એ શું learn કર્યું છે એમને. Then you can evaluate what the patient absorb and what needs more work, right? Evaluate કરવાનું patient ની needs. Then integrating teaching in the nursing process. First one is the assessing, second one is the nursing diagnosis, third one is the planning, fourth one is the implementation and evaluation. Right? Thank you.